नमस्कार, आपनी साथे हूँ छू जयेश चौधरी। देश में पेट्रोल अने डीजल ना भाव सतत जे वधी रहा था एना पर ब्रेक लागी छे। अमदावाद में आज पेट्रोल डीजल में कोईपण प्रकार भाव वधारो नहीं थयो। अमदावाद में पेट्रोल 77 रुपया 91 पैसा, जयरे डीजल 77 रुपया 85 पैसा प्रति लीटर भाव है। सूरत में पण पेट्रोल डीजल में कोई भाव वधारो नहीं थयो। सूरत में पेट्रोल 77 रुपया 81 पैसा, डीजल 77 रुपया 76 पैसा पर है। जयरे वडोदरा, राजकोट और भावनगर में कोईपण प्रकार भाव वधारो नहीं थयो। वडोदरा में पेट्रोल 77 रुपया 54 पैसा, डीजल 77 रुपया 53 पैसा थयुं छे। तो राजकोट में पेट्रोल 77 रुपया 69 पैसा, डीजल 77 रुपया 64 पैसा प्रति लीटर भाव है। जयरे भावनगर में पेट्रोल 79 रुपया 20 पैसा, जयरे डीजल 79 रुपया 12 पैसा प्रति लीटर भाव है। तो फरी एक बार गुजरात ने गमरोड़े मेघराजा। राज्यना अनेक विस्तारों में मंडाशे मेघमहेर। वरसाद ने लई हवामान विभागे आगाही करी छे। हवामान विभाग नु मानिए तो आगामी 4 दिवस सुधी राज्य में वरसाद पड़शे। साइक्लोनिक सर्क्युलेशन सक्रिय थता राज्य में सामान्य थी मध्यम वरसाद रहेशे। आगाही प्रमाणे दक्षिण गुजरात और सौराष्ट्र में भारे वरसाद पड़ सके। भारे वरसाद की आगाही ने कारण मच्छीमारों ने दरियो न खेड़वा माटे सूचना आपी देवामां आवी छे। तो लोकोने सावचेत रहेवा पण सूचना आपी देवाई छे। तो मध्य गुजरात में सामान्यथी मध्यम वरसादनी आगाही कराई छे, ज्यारे उत्तर गुजरात में पण सामान्यथी मध्यम वरसादनी आगाही कराई छे। छेल्લા 24 કલાકમાં રાજ્યના 146 તાલુકાઓમાં વરસાદ, સૌથી વધુ ડાંગના સુબિનમાં 4 ઇંચ વરસાદ પડ્યો છે। कालावाड़ 3 इंच, वेरावल में 2.25 इंच वरसाद नोंधायो छे। तो ध्रोल में 2 इंच, मेंदरडा में 2 इंच वरसाद पड़ो, मोडासा में 2 इंच, वडिया में 2 इंच वरसाद पड़ो छे। आहवा, सूत्रापाड़ा में पण 2-2 इंच वरसाद पड़ो छे। तो गीर गढ़ा, जेसर में 1.25 इंच वरसाद नोंधायो छे। छेल्લા 24 કલાક में राज्य 146 તાલુકાઓ में वरसाद थयो छे। बेतराजी और लोधिका में पण 1.25 इंच वरसाद थयो। तो गोगामा 1.25 इंच वरसाद, कोटड़ा संघाणी में पण 1.25 इंच वरसाद पड़ो छे। बगसरा में 1.25 इंच, मेहसाणा में 1.25 इंच वरसाद थयो छे। तो भेंसाण और माळिया में 1.5 इंच वरसाद पड़ो छे। तो खांभा और लीलिया में पण 1.5 इंच वरसाद नोंधायो छे। छेल्લા 24 કલાક में राज्य 146 તાલુકાઓ में वरसाद पड़ो छे। तो तलाला में 1.5 इंच वरसाद, विसावदर में पण 1.5 इंच वरसाद नोंधायो। डभोई में 1.5 इंच, धारी में 1.5 इंच वरसाद पड़ो छे। तो पालीताणा में 1.5 इंच, हारीज में पण 1.5 इंच वरसाद पड़ो छे। अमरेली में 1.25 इंच, वडोदरा में पण 1.25 इंच वरसाद पड़ो छे। तो गरियाधार में 1.25 इंच, चूड़ा में 1.25 इंच वरसाद नोंधायो छे। तो राज्य 146 तालुकाओं में वरसाद नोंधायो, जेमां सरस्वती में 1 इंच, जयरे मालपुर में पण 1 इंच वरसाद पड़ो छे। भावनगर और जामनगर में पण 1-1 इंच वरसाद नोंधायो। तो लाठी और खंभाड़िया में पण 1-1 इंच वरसाद पड़ो छे। तो मांगरोल और कल्याणपुर में पण 1-1 इंच वरसाद, जयरे ऊना, सिद्धपुर में पण 1-1 इंच वरसाद नोंधायो छे। देशवासियों माटे आगामी समय में वरसाद चिंतानो विषय बनी शके छे। वरसादना ट्रेंड पर ताजेतरमां एक अभ्यास करवामां आव्यो, जेमां देशनी 3 मोटी इंस्टिट्यूटे भाग लीधो हतो। अभ्यास मुजब देश में आगामी 10 वर्ष में वरसाद में 15% घटाड़ो थई शके छे। जामिया मिलिया इस्लामिया, आईआईटी इंदौर और गौरबांगा यूनिवर्सिटीए आ अभ्यास कर्यो छे, जेमां 1901-2015 सुधीना डेटा पर अभ्यास करवामां आव्यो छे। अभ्यास में तारण निकळ्युं के 1951 बाद देश में सतत तमाम खंडों में वरसाद में घटाड़ो थयो छे। संशोधकों कहेवुं छे कि भारत की अर्थव्यवस्था मोटा भागे खेती पर निर्भर छे, तेवा समये पाणी की घट અને ભવિષ્યમાં પાણીની માંગ વધશે તેને જોતા આ અભ્યાસ ઘણો મહત્વનો છે। સંશોધનમાં એવું પણ સામે આવ્યું કે 1970 બાદ વરસાદની પેટર્નમાં નેગેટિવ ફેરફાર થયા છે। તો દેશના મોટાભાગના ખંડોમાં વરસાદ ઘટ્યો છે। સૌથી વધુ ફેરફાર પશ્ચિમ ભારતના સબ ડિવિઝનમાં જોવા મળ્યો, જ્યારે સૌથી ઓછો ફેરફાર પૂર્વ અને ઉત્તર ભારતમાં જોવા મળ્યો છે। ઉત્તર પૂર્વ, દક્ષિણ અને પૂર્વ ભારતના સબ ડિવિઝનમાં વરસાદ ઘટ્યો છે। तो हिमालय ना बंगाल, गंगीय बंगाल, जम्मू कश्मीर, कोंकण, गोवा, मध्यप्रदेश, महाराष्ट्र और मराठवाड़ा में पॉजिटिव ट्रेंड जोवा मळ्यो छे।
तो तीड ना आतंक ने डामवा एरफोर्स एमआई 17 हेलिकॉप्टर ट्रायल बेंगलुरु में थयेलू हेलिकॉप्टर ट्रायल सफल रह्यु छे। हेलिकॉप्टर द्वारा जंतुनाशक दवा छंटकाव करवामां आव्यो छे। दरेक हेलिकॉप्टर में 800 लीटर कीटनाशक मेलाथियान भरवानी होय छे क्षमता। हेलिकॉप्टर द्वारा प्रभावित विस्तारों में सतत 40 मिनिट सुधी छंटकाव करी शकाय छे। एक वक्त में 750 हेक्टर में आ दवा छंटकाव थई शके छे। तो वधु जानकारी आपसे संवाददाता जयेश चौहान। जयेश, आ सिवाय पण हेलिकॉप्टर की कोई अन्य खासियत हो? जी जयेश, इंडियन एयरफोर्स है तेना तीडना आतंक ने डामवा माटे छे एमआई 17 हेलिकॉप्टर है तेनो एक सफल ट्रायल है ते बेंगलुरु में जे कर्यु छे जेना द्वारा छे हेलिकॉप्टर थी छे जे जंतुनाशक दवा छंटकाव करवामां आवशे। जे प्रकारे देशना छे अनेक राज्यों में जे तीडनुं छे आतंक छे ते वधी रह्यो छे तेने लईने हवे हवाई माध्यम थी छे जे आतंक ने डामवा माटे इंडियन एयरफोर्स द्वारा छे एक हेलिकॉप्टर नु ट्रायल करवामां आव्युं छे जे बेंगलुरु में थयुं छे। हेलिकॉप्टर द्वारा छे जे जंतुनाशक दवा छंटकाव छे ते करवामां आवशे। आ जेमां छे 800 लीटर जेटलुं छे कीटनाशक छे मेलाथियान ते भरवानी क्षमता छे ते हेलिकॉप्टर धरावे छे। तो साथे साथे जे प्रभावित विस्तारों छे तेमां सतत साथे 40 मिनिट सुधी छे ते आ दवानो छंटकाव छे ते हेलिकॉप्टरना माध्यमथी करी शकाय छे। तो आ एक ज समये छे 750 हेक्टरमां छे आ दवानो छंटकाव छे हेलिकॉप्टर करी शके छे। एटले जे प्रकारे छे जे राज्योमां તીડનો આતંક વધી રહ્યો છે જેના કારણે પાકોને છે નુકસાન જઈ રહ્યું છે તેને ત્યારબાદ હવે એરફોર્સ છે તેમણે પોતાનું હેલિકોપ્ટરનું છે તે સફળ ટ્રાયલ કર્યું છે। જયેશ, બિલકુલ જયેશ, જાણકારી માટે આપનો આભાર। तो राज्य में कोरोना वायरस केस में सतत वधारो थई रह्यो छे। राज्य में वधु 620 केस नोंधाया छे अने 20 दर्दीओना मृत्यु थया छे। ज्यारे एक ज दिवस में 422 दर्दीओए कोरोना ने मात आपी छे। एक दिवस में नोंधायेला केस की बात करिए तो सूरत में सौथी वधु 183, अमदावाद में 182, वडोदरा में 50, वलसाड में 20 अने जामनगर में 15 केस नोंधाया छे। उपरांत आणंद में 14, गांधीनगर में 13, पाटण में 11, कच्छ में 9, भरूच में 8, महेसाणा में 7 केस नोंधाया छे। तो जूनागढ़, खेड़ा, भावनगर, राजकोट, अरवली और पंचमहाल में 5-5 केस और साबरकांठा, बोटाद, सुरेन्द्रनगर में 4-4 केस नोंधाया छे। उपरांत गांधीनगर, जामनगर और गीर सोमनाथ में पण 3-3 केस नोंधाया छे। आम राज्य में कोरोना पॉजिटिवनो कुल आंक 32,643 थयो छे। જ્યારે મોતનો કુલ આંક 1848 અને ડિસ્ચાર્જનો કુલ આંક 23,670 પર પહોંચ્યો છે। હાલ રાજ્યમાં કુલ એક્ટિવ કેસોની સંખ્યા 6,928 જેમાંથી 71 દર્દીઓ વેન્ટિલેટર પર છે જ્યારે 6,857 દર્દીઓની હાલત સ્થિર। અમદાવાદના માઇક્રો કન્ટેઇનમેન્ટ વિસ્તારોની નવી યાદી બહાર પાડવામાં આવી છે। શહેરમાં 6 વિસ્તારોને માઇક્રો કન્ટેઇનમેન્ટમાંથી મુક્તિ આપવામાં આવી છે। અસારવાની પ્રાંકુટ સોસાયટી, શાહીબાગની વિષ્ણુકુંજ, રાણીપની શકુન સિટી, સાબરમતીની કેશવકુંજની બાદબાકી થઈ છે। તેમજ થલતેજની સ્થાપત્યકુંજ સોસાયટી, બોડકદેવની સેટેલાઇટ સેન્ટરને માઇક્રો કન્ટેઇનમેન્ટમાંથી મુક્તિ આપવામાં આવી છે। તેમજ અન્ય 2 વિસ્તારોને નવા માઇક્રો કન્ટેઇનમેન્ટ વિસ્તાર જાહેર કરાયા છે। શહેર માં હાલ 40 માઇક્રો કન્ટેઇનમેન્ટ વિસ્તારો છે અને અગાઉ અમદાવાદમાં 44 વિસ્તારોનો યાદીમાં સમાવેશ હતો। ભારતમાં કોરોના કેસમાં સતત વધારો। દેશમાં કુલ 5,85,792 પોઝિટિવ કેસ। કોરોના બાદ કુલ 3,47,000 લોકો સાજા થયા છે। હાલ દેશમાં કુલ 2,20,000 કોરોનાના એક્ટિવ કેસ છે। કોરોનાથી દેશમાં કુલ 17,410 લોકોના મોત થયા છે। મહારાષ્ટ્રમાં 1,74,761 કેસ, તમિલનાડુમાં 90,167 કેસ નોંધાયેલા છે, જ્યારે દિલ્હીમાં 87,360 તો ગુજરાતમાં 32,643 કેસ છે। ઉત્તર પ્રદેશમાં 23,492 તો પશ્ચિમ બંગાળમાં 18,559 કેસ છે। રાજસ્થાનમાં 18,008 કેસ તો તેલંગાણામાં 16,339 કેસ છે। કર્ણાટકમાં 15,242 તો આંધ્રમાં 14,595 કેસ।
तो विश्व में कोरोना वायरस नो कहर यथावत है। विश्व में कुल 1,05,85,000 થી વધુ કેસ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યા છે। કોરોના બાદ કુલ 57,95,000 થી વધુ લોકો સાજા થયા છે। કોરોનાથી વિશ્વમાં કુલ 5,13,000 થી વધુ લોકોના મૃત્યુ અત્યાર સુધીમાં થઈ ચૂક્યા છે। અમેરિકામાં 27,00,000 થી પણ વધુ કેસ છે હાલ, તો 14,00,000 થી પણ વધુ એક્ટિવ કેસ અમેરિકામાં છે। બ્રાઝિલમાં 14,00,000 થી વધુ કેસ, તો 5,00,000 થી પણ વધુ એક્ટિવ કેસ હાલ બ્રાઝિલમાં છે। रशिया की बात करिए तो रशिया में 6,47,000 થી વધુ કેસ, જ્યારે 2,25,000 એક્ટિવ કેસ છે। પેરુમાં 2,85,000 કેસ, તો 1,00,000 થી વધુ એક્ટિવ કેસ। दुनिया में कोरोना वायरस नो कहर सतत वधी रह्यो छे। दुनिया में कोरोना संक्रमण ना दर्दियों की संख्या में सतत उछाड़ो आवी रह्यो छे, त्यारे दरेक ना मन में एक ज सवाल चाली रह्यो छे कि आखरे आ महामारी क्यारे पीछो छोड़शे। जो कि आ सवाल ना जवाब में डब्ल्यूएचओ ए मोटो झटको आप्यो छे। डब्ल्यूएचओ ए जणाव्युं छे कि हजू कोरोना वायरस नो सौथी खराब समय हजू नथी आव्यो, हजू कोरोना वायरस नो संक्रमण टोच पर पहोंचवानुं बाकी छे। डब्ल्यूएचओ ना चीफ डॉक्टर टेड्रोस गेब्रियेसे कहूं कि कोरोना वायरस नो सौथी खराब समय हजू आववानो बाकी छे। तेमणे कहूं कि अमने आ कहता दुख थई रह्युं छे। वधुमां कहूं कि आपणे कोरोना वायरस ने हरावा माटे साथे मळीने काम करवू पड़शे। जो दरेक देश पोताने अलग करी लेशे तो बहु खराब थशे। तेमणे कहूं कि जे जे देश पोतानी अर्थव्यवस्थाने खोली रह्या छे त्यां फरी कोरोना वायरस नी असर जोवा मळी रही छे। तेमणे एम पण कहूं कि भले केटलाक देशों में समये कोरोना वायरस नी झड़प ओछी होय પણ વૈશ્વિક સ્થિતિમાં તેની અસર વધી ગઈ છે। બાબા રામદેવની કોરોનાની કોરોલિન દવાને લઈને સ્પષ્ટતા, પતંજલિ યોગપીઠના સીઈઓ આચાર્ય બાલકૃષ્ણએ ખુલાસો કર્યો છે। षड्यंत्र रची पतंजलि ने बदनाम करने प्रयास कर कोरोनिलनी औषधियों अमे कोई लोको पर घना लोग पर ट्रायल करू, दवा कारण जो कोरोना दर्द है साजा पण थया छे। अमे देश ने एवं नहीं कहू कि कोरोलिन कोरोना की दवा है, अमे तो खाली एम कहू कि कोरोलिन थी कोरोना दर्द साजा थया छे। आज हम ये कहते हुए गौरव अनुभव कर रहे हैं कि कोरोना की पहली आयुर्वेदिक क्लिनिकली कंट्रोल ट्रायल बेस्ड एविडेंस रिसर्च बेस्ड मेडिसिन पतंजलि रिसर्च टीम्स के संयुक्त प्रयास से तैयार हो गई है। इसके लिए हम आप सभी साइंटिस्टों का बहुत बहुत अभिनंदन करते हैं। आज बहुत गौरव का क्षण है। आज जिस कोरोना की दवाई कोरोनिल और स्वासारी को हम लॉन्च करने जा रहे हैं, इसके ऊपर हमने दो ट्रायल किए। 100 लोगों के ऊपर ये क्लिनिकल कंट्रोल स्टडी की गई, इसका डिटेलिंग डॉक्टर तोमर जी अभी मेरे बाद प्रस्तुत करेंगे। 95 रोगियों ने उसमें भाग लिया। सबसे बड़ी बात यह थी 3 दिन के अंदर 69% रोगी उसमें रिकवर हो गए, अर्थात पॉजिटिव से नेगेटिव हो गए। यह इतिहास की बहुत बड़ी घटना है। विद इन 3 डेज 69% पेशेंट्स का रिकवर हो जाना, उनका पॉजिटिव से नेगेटिव आ जाना, यह शायद हो सकता है। अभी भी कुछ लोगों को जिनका हाजमा डॉक्टर साहब ठीक नहीं, उनको शायद यह बात डाइजेस्ट नहीं हो रही होगी कि यह कैसे हो सकता है कि 3 दिन के अंदर 69% रोगी नेगेटिव हो जाए। कोरोनिल का ये हमने इन औषधियों का क्या किया कि उन कंपाउंड के ऊपर क्लिनिकल कंट्रोल ट्रायल किया। क्लिनिकल कंट्रोल ट्रायल के बाद में जो रिजल्ट आया हमने देश को बताया, तो हमने दवाई के अंदर तो ये हमने कहा ही नहीं कि ये हम कोरोना को जो है कंट्रोल करते हैं, क्योर करते हैं। हमने कहा कि हमने ये दवाइयां बनाई थी, वो क्लिनिकल रिसर्च के अंदर ये दवाइयां दे दी, दवाई देने से कोरोना के रोगी ठीक हो गए। तो इसमें इस तरह का कन्फ्यूजन वाली तो कोई चीज है ही नहीं।
तो भाई कोई कहता है कि क्लिनिकल कंट्रोल ट्रायल फर्जी है, कोई कहता है दवाई फर्जी है, कोई कहता है क्लेम फर्जी है। हम यही तो कह रहे हैं कि हम नहीं कह रहे हैं कि हमने कोरोना की दवाई बनाई, हम कह रहे हैं कि जो दवाई बनाई थी वो क्लिनिकल ट्रायल में कोरोना के रोगी ठीक हो गए, यही तो बात हम पूरे देश को बता रहे हैं। तो आज थी राज्य में अनलॉक टू नो प्रारंभ थी गयो छे। आज थी गुजरात में रात्रे 8 वाग्या सुधी दुकानों खुली रहेशे। आ उपरांत होटल और रेस्टोरेंट पर रात्रे 9 वाग्या सुधी चालू राखी शकाशे। भारत सरकार ना दिशा निर्देशों अनुसार समग्र राज्य में रात्रे 10 वाग्या थी सवारे 5 वाग्या सुधी कर्फ्यू नो अमल करवानो रहेशे। आ पहला अनलॉक एक मां सांजना 7 वाग्या सुधी ज व्यापार धंधा और रेस्टोरेंट खुला राखवानी छूट आपवामां आवी हती। જ્યારે રાત્રિના 9 વાગ્યાથી સવારના 5 વાગ્યા સુધી કર્ફ્યુનો અમલ કરવામાં આવતો હતો। આમ હવે દુકાનધારકોને 1 કલાકની અને રેસ્ટોરન્ટ માલિકોને 2 કલાકની વધુ રાહત મળી છે। કન્ટેનમેન્ટ ઝોનમાં માત્ર આવશ્યક સેવાઓને મંજૂરી આપવામાં આવી છે। કન્ટેનમેન્ટ ઝોનમાં સવારે 7થી સાંજે 7 વાગ્યા સુધી સેવા ચાલુ રહેશે। કન્ટેનમેન્ટ ઝોન જિલ્લા અને કોર્પોરેશન દ્વારા નક્કી થશે। ઉપરાંત કન્ટેનમેન્ટ ઝોનમાંથી કર્મચારીઓ બહાર નોકરી માટે નહીં જઈ શકે। બીજી તરફ જીએસઆરટીસીની બસો સમગ્ર રાજ્યમાં શરૂ થશે। અમદાવાદમાં નક્કી કરાયેલા બસ સ્ટેશનથી આ બસો શરૂ થશે। તો અમદાવાદથી 2325 એક્સપ્રેસ બસો શરૂ કરવામાં આવી છે। આજથી 60% એક્સપ્રેસ બસો રાજ્યમાં દોડશે। તમામ ડેપો પર ગન સેનિટાઈઝરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે। રાણીપ, નરોડા, નહેરુનગર એસટી ડેપોથી આ બસો ઉપડશે, તો રસ્તામાંથી કોઈ પેસેન્જર લેવામાં આવશે નહીં। જ્યારે ગીતા મંદિર એસટી ડેપો હજુ પણ બંધ રહેશે। અનલોક 2ની આજથી શરૂઆત થઈ છે। તમામ બસોથી લઈને એસટી સેવા આજે 60% બસો શરૂ કરી દેવામાં આવી છે। 60 જણની કેપેસિટી બસમાં હોય છે, પરંતુ સોશિયલ ડિસ્ટન્સ રાખવામાં આવે તેવી તકેદારી રાખવામાં આવે, તમામ સરકારના જે નિયમો છે તે જ મુજબે 60 જણની બસ સીટો હોવા છતાં 30 જણની જ કેપેસિટી રાખવામાં આવશે। ડેપોથી ડેપો બસ કાઢવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે તમામ તકેદારી રાખવામાં આવશે। દરેક સીટમાં પેસેન્જર બેસશે તેને થર્મલ સ્ક્રીનિંગ કરવામાં આવશે, અને ત્યારબાદ સીટોમાં પણ સોશિયલ ડિસ્ટન્સ જળવાઈ રહે તે હેતુથી એક સીટ પર એક જ વ્યક્તિને બેસવાનો જે નિર્ણય કરવામાં આવ્યો છે। એટલે કે કહી શકાય કે કોરોનાના સંક્રમણને લઈને જે છૂટછાટો આપવામાં આવી છે, અનલોક 2ની આજે શરૂઆત થઈ છે ત્યારે તમામ બસોની જે સેવા છે આજથી 60% કેપેસિટી ધરાવતી બસો આજે શરૂ કરવામાં આવી છે। 60 સીટો ભલે હોય, પરંતુ 30 પેસેન્જર માત્ર બેસશે। સરકારની ગાઈડલાઈનના નવા નિયમો મુજબ આજથી બસ સેવા શરૂ થઈ છે। કેમેરામેન મેહુલ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણવી, ટીવી ન્યૂઝ, અમદાવાદ। સમાચારોમાં રોકાઈએ નાનકડા બ્રેક માટે। વેલકમ બેક। કોરોના વાયરસના રોગચાળાને કારણે નાણાં મંત્રાલયે છૂટ આપી હતી કે 30 જૂન સુધીમાં કોઈપણ બેંકના ડેબિટ અથવા બીજી બેંકના એટીએમમાંથી રોકડ ઉપાડવા માટે કોઈ ચાર્જ નહીં લાગે। જો કે 1 જુલાઈથી આ નિયમ બદલાઈ રહ્યો છે। એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે તમામ ટ્રાન્ઝેક્શન ચાર્જ ફરીથી લાગુ કરવામાં આવશે। મેટ્રો સિટીમાં 8 અને નોન મેટ્રો સિટીમાં 10 કરતાં વધુ વખત ઉપાડવા માટે ફી ચૂકવવી પડશે। જુલાઈથી બચત ખાતામાં લઘુત્તમ બેલેન્સનો નિયમ પણ સમાપ્ત થશે। જો ખાતાઓમાં ન્યૂનતમ બેલેન્સ નહીં હોય તો બેંક તેના પર પેનલ્ટી વસૂલ કરશે। હાલમાં મેટ્રો સિટી, શહેરી, અર્ધશહેરી અને ગ્રામીણ વિસ્તારો અનુસાર વિવિધ બેંકોમાં બચત ખાતામાં ઓછામાં ઓછું બેલેન્સ રાખવાની મરજ છે। એસબીઆઈના ખાતાધારકોએ મેટ્રો શહેરોમાં ઓછામાં 2000 અને ગ્રામીણ વિસ્તારોમાં 1000 રૂપિયા રાખવા પડશે, તો એચડીએફસી બેંકમાં આ રકમ અનુક્રમે 10000, 5000 અને 2500 છે। આવતીકાલે દેશમાં સિલિન્ડરના ભાવ પણ બદલાશે। દેશની ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની 1 તારીખે તેને બદલી દે છે। એલપીજી તેને કિંમતો સરેરાશ, આંતરરાષ્ટ્રીય બેન્ચમાર્ક અને વિદેશી વિનિમય દરોમાં ફેરફાર જેવા પરિબળો નક્કી કરે છે। તો 1 જુલાઈથી અટલ પેન્શન યોજનાના ખાતાઓની માસિક યોગદાનનું ઓટો ડેબિટ શરૂ થશે। આ તરફ લદ્દાખ સરહદે પાકિસ્તાની સેનાએ ગતિવિધિ વધારી છે। ચીનની સેનાની મદદ કરશે પાકિસ્તાની સેના ઉત્તરીય લદ્દાખ પાસે
पाकिस्ताने 20,000 वधु सैनिकों तैनात कर्या छे। जम्मू कश्मीर में हिंसा भड़कावानो चीन पाकिस्तानो प्लान। अलबदर संगठनना आतंकीओना संपर्क में छे चीनी सेना तेवू पण जाणवा मळ्युं छे। વધુ જાણકારી આપશે સંવાદદાતા માનુ। માનુ વધુ શું માહિતી? જયેશ, ચાઇના અને ભારત વચ્ચે જ્યારે તણાવ વધી રહ્યો છે ત્યારે ચાઇનાની એક નવી રણનીતિ હોય એવું લાગી રહ્યું છે। અત્યારે સમાચાર એ મળી રહ્યા છે કે લદ્દાખ સરહદે પાકિસ્તાનની સેનાની ગતિવિધિ વધી છે। સેનાએ ગતિવિધિ વધારીને ત્યાં 20,000 જેટલા સૈનિકો ઉત્તરીય લદ્દાખ પાસે તૈનાત કર્યા છે। ચીનની સેનાની પાકિસ્તાન મદદ કરે એવી આ વ્યૂહરચના હોય એવું અત્યારે લાગી રહ્યું છે। જે સૈનિકો 20,000 તૈનાત કરવામાં આવ્યા છે, આ ઉપરાંત જમ્મુ કાશ્મીરમાં હિંસા ભડકાવવાનો પણ પ્રયત્ન થઈ રહ્યો છે। ચીન પાકિસ્તાનનો આ પ્લાન છે અને અલ બદર સંગઠન છે જે આતંકવાદીઓના સંપર્કમાં છે। બંને સેના, ચીની સેના પણ આ આતંકવાદી સંગઠનોના સંપર્કમાં છે અને ઉત્તરીય લદ્દાખ ખાતે પાકિસ્તાને 20,000 જેટલા સૈનિકો તૈનાત કર્યા છે। એટલે સ્ટ્રેટેજિકલી એવું લાગી રહ્યું છે કે ચાઇનાને હવે પાકિસ્તાન મદદ કરે અથવા ચાઇના છે પાકિસ્તાનની મદદ લઈ અને ભારત ઉપર આજે કાર્યવાહી છે કરે એવી એક શક્યતા દેખાઈ રહી છે અને એના ભાગરૂપે જમ્મુ કાશ્મીરમાં હિંસા ભડકાવવાનો પણ પ્લાન હોય એવું અત્યારે લાગી રહ્યું છે। જયેશ જી, માનું માહિતી માટે આપનો આભાર। સમાચારોમાં રોકાઈએ નાનકડા બ્રેક માટે। વેલકમ બેક। જમ્મુ કાશ્મીરના સોપોરમાં સીઆરપીએફની ટુકડી પર હુમલો થયો છે। આતંકવાદીઓએ સીઆરપીએફની ટુકડી પર ફાયરિંગ કર્યું છે। હુમલામાં બે જવાન શહીદ, જ્યારે એક નાગરિકનું પણ મૃત્યુ થયું છે। સોપોરના મોડલ ટાઉન વિસ્તારમાં ફાયરિંગ કર્યું તો સેના તરફથી પણ વળતું ફાયરિંગ કરવામાં આવ્યું છે તો બે જવાનો સમગ્ર ઘટનામાં શહીદ। તો જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ વિરુદ્ધ સેનાનું અભિયાન જારી। ત્રાલમાં સુરક્ષા બળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ યથાવત છે। 2-3 આતંકવાદીઓ છુપાયા હોવાની પણ આશંકા સેવાઈ રહી છે। સેનાનું સર્ચ ઓપરેશન યથાવત। પાકિસ્તાની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ દિલ્હી સહિત દેશમાં મોટા આતંકી હુમલાની યોજના બનાવી રહી છે। ભારતમાં આતંકી હુમલા માટે જૈશ એ મોહમ્મદ અને તાલિબાને હાથ મિલાવ્યો છે। આતંકી સંગઠનોને પાકિસ્તાની સેના દ્વારા તાલીમ પણ આપવામાં આવી રહી છે। સૂત્રોના જણાવ્યા અનુસાર દેશના મોટા નેતાઓ આતંકીઓના નિશાના પર છે। આતંકીઓ નેપાળ ભારતની સીમા પરથી ઘૂસણખોરીની ફિરાકમાં છે, જેને લઈને દિલ્હી પોલીસ કોઈપણ હુમલાનો સામનો કરવા તમામ ઇમારતોના વિડીયો બનાવી રહી છે। દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલના વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું કે હુમલાના ઇનપુટ મળ્યા બાદ તપાસ શરૂ કરવામાં આવી છે। જોકે અન્ય એક અધિકારીએ કહ્યું કે આતંકીઓ વિશે સચોટ જાણકારી નથી મળી। પાકિસ્તાની સેના આતંકીઓને ટ્રેનિંગ આપી રહી છે અને લગભગ 20-25 આતંકીઓ ઘૂસણખોરીની ફિરાકમાં છે, જેમાં 5-6 આતંકીઓ નેપાળના રસ્તે ભારતમાં આવી શકે છે। તો રાજ્યમાં અનલોક 2નો આજથી પ્રારંભ। અમદાવાદીઓએ અનલોક 2ને આવકાર્યું છે। લોકોએ કહ્યું કે લોકોએ સામાજિક અંતર રાખવું જરૂરી, સરકારની છૂટછાટ સામે લોકોએ નિયમો પાળવા જરૂરી છે, લોકોએ જાગૃત થઈને ધંધા રોજગારમાં ધ્યાન આપવું પડશે। અમદાવાદમાં જે મોર્નિંગ વોકર્સ જે પહેલા રંગે ચંગે જે દરેક દિવસની જે આખી પહેલ હતી દરેક દિવસને ઓળખતા હતા નજીકથી, તો આજે વીટીવી એમને જ પૂછવા જઈ રહ્યું છે કે લોકડાઉન થી લઈને અનલોક સુધીની તેમની સફર કેવી રહી, કેવા બદલાવ રહ્યા, કેટલા સુધારા જે આજે સરકાર તરફથી કરવામાં આવે છે, કેટલો ફાયદો થશે। જે રીતે સર જે લોકડાઉન થી લઈને અત્યાર સુધી અનલોકની હવે આજથી શરૂઆત થઈ રહી છે, અનલોક થી લઈને અનલોક 2માં આજે જે અલગ અલગ છૂટછાટો આપવામાં આવી છે, કેવા પ્રકારની છૂટછાટો જે છે તેનાથી આંશિક રાહત કેવી મળશે, કર્ફ્યુનો સમય હતો તે પણ બદલવામાં આવ્યો છે, 1 કલાક વધારી દેવામાં આવ્યો? અમે તો સાયકલિંગ અનલોક 1 ચાલુ થયું ત્યારથી ચાલુ કરેલું છે અને સાયકલિંગના ટાઈમમાં તો કર્ફ્યુ અમને વચ્ચે નડતો જ નથી, બાકીના ટાઈમમાં કર્ફ્યુના ટાઈમ સાચવીએ છીએ। હોટેલ રેસ્ટોરન્ટ હોય એના સમયમાં પણ 9 વાગ્યા સુધીનો ફેરફાર કરવામાં આવ્યો છે, વેપારીઓને પણ આંશિક રાહત કહી શકાય? એ અમારી ક્લિનિક્સ તો ચાલુ છે, અમે બધા ડોક્ટર્સ છીએ,
પણ હોટલ રેસ્ટોરન્ટમાં તો અમે હજી સુધી કોઈ ગયા નથી, સો અમને એની કઈ ખબર નથી. સાયકલિંગ અમારું ચાલુ છે. એટલે જરૂરથી જે છૂટછાટો સરકાર તરફથી આપવામાં આવી, લોકડાઉનથી લઈને અનલોક સુધીની સફર તમારી કેવી રહી, જે સુધારાઓ કરવામાં આવ્યા છે જેને લઈને આમ જનતાને કેટલો ફાયદો થશે? અમારા માટે બહુ પ્રોબ્લેમ એ નહોતો, કારણ કે અમે લોકો તો એ વખતે પણ થોડું સાયકલિંગ કરતા હતા અને ઘરે બી સાયકલિંગ ટ્રેનર છે, એટલે જ્યારે અહીંયા નહોતા આવતું ત્યારે સાયકલિંગ ટ્રેનર પણ કરતા હતા. હા, વજન ઉતર્યું છે, હેલ્થ વધારે સારી થઈ છે, ઘરનું ખાવાનું ખાઈ ખાઈને. એટલે હજુ બી તમારી વાત સાચી છે કે ભલે ગવર્મેન્ટે છૂટ આપી છે રેસ્ટોરન્ટની, પણ હજુ મને લાગે છે લોકો જતા ગભરાશે અને પીપલ વિલ સે કે સી કે એ રેસ્ટોરન્ટવાળા કેટલું એના નિયમોનું પાલન કરે છે. પણ એક વસ્તુ નક્કી છે કે એઝ અ ડૉક્ટર મને એવું લાગે છે કે આનો એક જ ઉપાય છે કે ધીમે ધીમે લોકોની ઇમ્યુનિટી વધે, હર્ડ ઇમ્યુનિટી લોકો થોડા થોડા મળે, સોશિયલ ડિસ્ટન્સિંગ માસ્ક રાખીને દોરવા મળે અને અને હર્ડ ઇમ્યુનિટી ડેવલપ થાય તો આનો ઉપાય જલ્દી આવશે એવું મારું પર્સનલ માનવું છે. એટલે અનલોકમાં જે છૂટછાટ આપવામાં આવી, લોકડાઉનથી લઈને સામાન્ય જનતા મુશ્કેલીમાં હતી, હવે જે છૂટછાટો આપવામાં આવી રહી છે, ફરી એક વખત અમદાવાદ ધીમી ગતિએ ખરી પણ ધબકતું થયું છે ખરા. એ વાત સાચી છે કે અનલોક ટુને કારણે શેર નોર્મલસી તરફ પાછું જઈ રહ્યું છે, પણ ફૂલ્લી નોર્મલ થતા તો હજી ઘણો ટાઈમ લાગશે. અને આપણે જે રેસ્ટોરન્ટની વાત કરી, રેસ્ટોરન્ટમાં જતા તો હજી લોકોને ડર જ લાગવાનો છે. આજથી એસટી પણ શરૂ કરી દેવામાં આવી છે. એસટી વિશે હું કંઈ કહી શકું નહીં, પણ એથી લોકોને એક શહેરથી બીજા શહેર મુસાફરી કરવામાં એટલી સગવડ રહેશે. એટલે જરૂરથી લોકડાઉનથી લઈને અત્યાર સુધીમાં અલગ અલગ જનતાની જે મુશ્કેલીઓ બી પડી, પરંતુ હવે ધીમે ધીમે ગતિ દેશ પકડી રહ્યું છે. એનાથી ફાયદો તો થઈ રહ્યો છે, ખાસ કરીને હું પોતે તો એક મેડિકલ ડોક્ટર છું, એટલે અમારે માટે તો આનાથી ઘણો ફાયદો છે, કારણ કે હવે દર્દીઓને અવર જવર કરવી, બતાવવા આવવું, એની અંદર ઘણો એ લોકોને ફાયદો થશે. એટલે જેમ જેમ આ રીતે વધારે ને વધારે છૂટ આપવા માંડશે. તો આ સાથે જ બુલેટિનમાં બસ આટલું જ. આગળ આપણી સાથે જોડાશે અમારા સહયોગી.